नमस्कार विद्यार्थी मित्रों, धोरण त्रण विषय गणित चैप्टर नंबर 5 आकारों अने भात में आज आप 10 ग्राम विषे भणवाना छे। तो 10 ग्राम छे शू? तो 10 ग्राम छे एक प्रकार की चौरस आकृति छे। आ आकृति नी अंदर आवा भाग करेला हुए छे। जो आ चौरस आकृति छे, बराबर, आ चौरस आकृति छे तो तेना आवा भाग करेला हुए छे अने तेना आकार पर थी तमे गमे एवी विविध प्रकार की आकृति बनावी शको छो। तो सौ प्रथम तो 10 ग्राम नी अंदर आज चौरस 10 ग्राम छे ना 5 भाग करेला छे। जो आ पहलो भाग एटले के आ भाग, आ बीजो भाग एटले आ भाग, त्रीजो भाग एटले आ भाग, चौथो भाग एटले आ भाग अने पांचमो भाग एटले आ भाग। हवे एना कटका करेला छे, जो मैं कापी नाख्यू छे 10 ग्राम ने। हवे आ आकारोनी मदद थी तमे विविध प्रकारना आकारो बनावी शको छो। तो आपणे पहलो छे 5 ना टुकड़ानो 10 ग्राम जोईए आपणे। तो जो आ 10 ग्राम की मदद थी तमे विविध प्रकार ना आकारों बनावी शको छो। जेम के अहीं आपणे जोईए आ 1 नंबरनो मैं भाग मूकेलो छे। हवे आ ज त्रिकोण में लेवानो छे एटले अहीं आपणे आ 2 नंबरनो मैं भाग मूकेलो छे। जो बराबर, अने आ 3 नंबरनो मैं भाग मूक 4 नंबरनो सॉरी मूकेलो छे। तो जो आ शेनी आकृति तमने देखाय छे? तो तमे घरनी आकृति दोरी शको छो। आ घरनी आकृति बनी छे, बराबर। त्यार पछी आपणे 5 नंबरना टुकड़ानी मददथी पण आकृतिओ विविध प्रकारनी बनावी शके छे। जेम के आ टुकड़ो हूँ लई लऊं छूँ, आ 5 नंबरनो मैं टुकड़ो अहींया मूकेलो छे, बराबर। आ टुकड़ाने आवी रीते हूँ ગોઠવું છું, પછી આ ટુકડાને તમે આવી રીતે મૂકી શકો છો। જો આ રીતે તમે આકૃતિ બનાવી શકો છો, બરાબર। પછી 2 નંબરનો એક ટુકડો વધે છે તો તેને પણ તમે ગમે ત્યાં ગોઠવી શકો છો। આ રીતે આકૃતિ બનાવી શકો છો, આવી રીતે આકૃતિ બનાવી શકો છો। તો 10 ગ્રામની મદદથી તમે કોઈ પણ પ્રકારની આકૃતિ બનાવી શકો છો, આ રીતે પણ બનાવી શકો છો। ખ્યાલ આવ્યો? તો આ 5 ના ટુકડાવાળું 10 ગ્રામ હતું। ત્યાર પછી હવે આપણે સમજવાનું છે આ 5 ના ટુકડાવાળું 10 ગ્રામ છે, આ ચીનની એક પદ્ધતિ છે। આ કાગળના ટુકડા વડે તમે કોઈ પણ આકૃતિ બનાવી શકો છો। ત્યાર પછી જોઈએ આપણે તો આ જે ટુકડા છે તે હવે 7 ખાનાવાળું 10 ગ્રામ છે। જુઓ 1, 2, 3, 4, 5, 6 અને 7 આ 7 ટુકડા કરેલા છે। આ ટુકડામાં 5 જ ટુકડા કરેલા હતા ચોરસ, અને આ 7 ટુકડાવાળું 10 ગ્રામ છે। તેના પરથી પણ તમે વિવિધ પ્રકારની આકૃતિ બનાવી શકો છો। તો 7 ટુકડાવાળા 10 ગ્રામની મદદથી તમે વિવિધ પ્રકારની આકૃતિઓ દોરી શકો છો। તો જોઈએ હવે આપણે કઈ કઈ આકૃતિ બનાવી શકીએ છીએ। તો સૌ પ્રથમ તો આપણે આ ટુકડાને આ રીતે ગોઠવશું। જો અહીંયા ત્યાર પછી આપણે નાનો ટુકડો જે છે આ 2 નંબરનો ટુકડો છે તેને તમે અહીંયા ગોઠવી શકો છો। મતલબમાં તમને જે યોગ્ય લાગે તે વિવિધ પ્રકારના આકારો અહીંયાથી બનાવી શકો છો તમે। આ 10 ગ્રામની મદદથી તમે વિવિધ પ્રકારના આકૃતિ આકારો દોરી શકો છો અને બનાવી શકો છો। તો આ ટુકડાની મદદથી તમારે જે પણ આકાર દોરવા હોય તે દોરી શકો છો। આવી રીતે તમે કોઈ પણ આકૃતિ કરી શકો છો। ચાલો, ખ્યાલ આવ્યો? તો આ 10 ગ્રામ છે, 10 ગ્રામના 7 ટુકડા વડે પણ તમે વિવિધ આકૃતિ બનાવી શકો છો, અને 5 ટુકડાના 10 ગ્રામ વડે પણ વિવિધ આકૃતિ બનાવી શકો છો। જો પર્વત બનાવવો હોય આપણે તો આ રીતે આપણે ગોઠવી શકીએ છીએ। ચાલો, આ રીતે આપણે ગોઠવી શકીએ છીએ। આ પર્વતની આકૃતિ થઈ, જુઓ, બરાબર। આ
10 ગ્રામ ની મદદ થી આપણે આ કરી શકીએ છીએ। ત્યાર પછી તમે ઘર બનાવી શકો છો। मतलब में तमारे सात टुकड़ा वाला जो 10 ग्राम हो तो घना बदा आकारों बनी शके छे। आवी रीते तमे विविध प्रकार की आकृतिओ बनावी शको छो 10 ग्राम की मदद थी। चलो तो विद्यार्थी मित्रों अपने पाठ्यपुस्तक में जोईए तो 10 ग्राम ए चीनों एक प्राचीन कोयडो है, बराबर। 10 ग्राम है चीनों एक प्राचीन कोयडो है। तेनी मदद थी प्राणीओ माणसों अने वस्तुओना घणा आकारों बनावी शकीए छीए। तमने आवी आकृतिओ पुस्तक में पण आपेली छे अने पुस्तकना पाछळना पेज पर पण घणी बधी आकृतिओ छे ते आपणे हमणां जोईए। तो आ 5 टुकड़ावाळो समूहनो 10 ग्राम छे। तेनी मदद थी तमे विविध आकारों बनावी शको छो। जो अहींया बनावेलू छे पर्वत बनावेलू छे, आ पक्षीनो आकार छे, जो आ मोह छे, आ एनो पेट छे, आ पगनी आकृति जेवू छे अने आ एनी पूछड़ी छे। त्यार पछी आ बतक जेवो आकार छे। आ 5 टुकड़ावाळा 10 ग्राम की मदद थी तमे गोठवीने बनावी शको छो। तो आ त्रिकोण टुकड़ो छे, जो आमां समझीए तो कई कई आकृति छे। तो आ त्रिकोणनो एटले 5 नंबरनो टुकड़ो का 2 नंबरनो टुकड़ो हशे, पछी चौरसनो भाग छे एटले के 3 नंबरनो टुकड़ो हशे, बराबर। त्यार पछी अहींया आ चतुष्कोण आकारनो छे एटले के 4 नंबरनो आ टुकड़ो हशे। त्यार पछी फरी पाछो आ चतुष्कोण आकारनो आकार छे, बराबर। एवी मदद एनी मदद थी तमे घणा बधा आकृतिओ घणी बधी वस्तुओ दोरी शको छो। तो अहींया तमने कीधुं छे के तमारा समूहमां केटला त्रिकोण छे। 5 नंबरनो त्रिकोण होय, सॉरी 5 नंबरना 5 टुकड़ा होय 10 ग्रामना, तो एमां त्रिकोण केटला छे? तो जो 1, 2 अने 3, एटले के 1 नंबर, 2 नंबर अने 5 नंबरना टुकड़ाओ त्रिकोण छे, बराबर। शुं बधा एक ज मापना छे? आ बधा टुकड़ाओ एक ज सरखा छे? ना, बधा टुकड़ाओ एक सरखा नथी, जुओ तमे अलग अलग छे, बराबर। पछी नीचेना आकारों मेळवा माटे 10 ग्रामना समूहमां रहेला बे नाना त्रिकोणनो उपयोग करो। चलो 10 ग्रामना समूहमां तो 5 अने 2 नंबरनो त्रिकोण नानो छे, जुओ, तो एनी मददथी तमे दोरी शको छो। 2 नंबरना त्रिकोणने आ रीते મૂકો અને 5 નંબરના ત્રિકોણને આ રીતે મૂકો। ત્યાર પછી આમાં પણ જુઓ 2 અને 5 નંબરના ટુકડાઓ। ચાલો અહીંયા જુઓ, મેં આ 2 નંબરનો અને 5 નંબરનો ટુકડો લીધો છે, તો એની મદદથી આ ત્રિકોણ બની શકે છે। જુઓ આ રીતે ત્રિકોણને મૂકવાનો છે એટલે ત્રિકોણ પૂરું થઈ શકે છે। ત્યાર પછી આમાં પણ 2 અને 5 નંબરના ટુકડાની ગોઠવણી આપણે કરીએ, તો અહીંયા આપણે 2 નંબરના ટુકડાની ગોઠવણી કરીએ છીએ। અને અહીંયા આપણે 5 નંબરના ટુકડાની ગોઠવણી કરીએ છીએ। તો આવા વિવિધ પ્રકારના આકૃતિ અને આકારો બની શકે છે। તો વિદ્યાર્થી મિત્રો 10 ગ્રામ શું છે તે તમને ખ્યાલ આવી ગયો હશે। હવે તો પાઠ્યપુસ્તકમાં 10 ગ્રામના કયા બે ટુકડાઓ સરખા છે? તો 2 અને 5 નંબરના ટુકડાઓ સરખા છે, સમાન છે। 4 અને 5 નંબરના ટુકડાઓમાંથી ત્રિકોણની કઈ બાજુ ઉપર સાથે જોડી શકો તે શોધી કાઢો। તો 4 નંબર, જો તમને શું કહ્યું છે આમાં કે સમૂહમાંથી 4 અને 5 નંબરના ટુકડા લો અને ત્રિકોણની કઈ બાજુ ઉપર બીજો ટુકડો જોડી શકશો તે શોધી કાઢો। તો 5 નંબરનો જે ત્રિકોણ છે, 5 નંબરનો જે ત્રિકોણ, બરાબર, એની ઉપર તમે 4 નંબરનો ત્રિકોણ જોડી શકો છો બાજુઓને। તો અહીંયા મેળ ખાતી બાજુઓ કઈ કઈ છે? તો જો 1 અને 2 નંબરના ટુકડા, તો 1 અને આ 2 નંબરના ટુકડામાં જુઓ, આ 1 નંબરની સૌથી નાની બાજુ છે અને 2 નંબરની સૌથી મોટી બાજુ છે। ત્યાર પછી 2 અને 4 નંબરના ટુકડા, તો 2 અને 4 નંબરના ટુકડા, તો 2 અને 4 નંબરના ટુકડાની બંનેમાં જો સૌથી મોટી બાજુ જ છે। આ 4 નંબરનો ટુકડો છે એમાં સૌથી મોટી બાજુ, અને ત્રિકોણ 2 નંબરનો ટુકડો છે એમાં પણ સૌથી મોટી બાજુ, બે એક સરખી છે, મેળ બેસે એટલે એક સરખી છે, બરાબર। તો અહીંયા 7 ટુકડાનો 10 ગ્રામ છે, તો આ 7 ટુકડાવાળો 10 ગ્રામ છે। તો 7 ટુકડાવાળા 10 ગ્રામમાં જોઈએ આપણે, તો અહીં 7 ટુકડાનું 10 ગ્રામનું ચિત્ર છે। તમે તેને કેટલાક રસપ્રદ આકારો બનાવવા માટે કાપી શકો છો અને જુદી જુદી રીતે તેની સાથે મૂકી શકો છો। તો આ તમારા ટુકડો છે, ઘરે પણ આ પ્રવૃત્તિ કરજો। એક ચોરસમાં મતલબમાં એક જાડું કાગળ હોય પુઠ્ઠા જેવું, તેના ઉપર તમે દોરજો એટલે આકાર વળે નહીં।
आ चौरस में तमे आवी रीते आकृति दोरी अने नंबर लखी अने कटिंग करी शको छो, कापी शको छो अने पछी विविध प्रकारना आकारो बनावी शको छो। तो आ विविध प्रकारना आकारोथी बने छे, जो 10 ग्रामना टुकड़ाओ छे आ बधा, एने जोड़ीने तमे विविध प्रकारना आकारो बनावी शको छो। अहींया तमने कीधुं छे कि मात्र त्रिकोणनो उपयोग करीने आकृति में जुओ, तो मैं आकृति में नंबर लखेला छे तमने देखाता हशे। आ जे त्रिकोण छे ते 1 नंबरनो टुकड़ो छे, आ जे त्रिकोण छे ते 7 नंबरनो टुकड़ो छे, अने आ जे त्रिकोण छे ते 7 टुकड़ावाळामां 6 नंबरनो टुकड़ो छे, अने अहींयाथी पछी आ 2 ત્રિકોણ पड़े छे ए 3 અને 5 નંબરનો ટુકડો છે। ત્યાર પછી 1 2 3 અને 5 ટુકડાનો ઉપયોગ કરીને બનાવો, તો 1 2 3 અને 5, તો જો આમાં 1 નંબરનો ત્રિકોણ આ છે, આ 5 નંબરનો ત્રિકોણ છે, ત્યાર પછી આ જે ચતુષ્કોણ બને છે તે 2 નંબરનો ટુકડો છે અને આ 3 નંબરનો ટુકડો છે। એવી રીતે અહીંયા 2 ત્રિકોણનો, તો 6 અને 7 બંને ત્રિકોણ છે, 1 થી 7 નંબર આપેલા છે 10 ગ્રામમાં, તેમાં 2 ટુકડાનો ઉપયોગ કરીને તમે ચોરસ આકૃતિ બનાવી શકો છો। મતલબમાં તમારે 10 ગ્રામનો ઉપયોગ કરીને વિવિધ આકારો બનાવવાના છે। ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આ પેટર્ન છે, પેટર્ન એટલે કે ભાત। તો હવે ભાત કઈ રીતની હોય છે, તો જો અહીંયા તમે સોનુ અને અંકિત કાકી સાથે બજારમાં ગયા હતા, ત્યાં તેને ઘણા ગાલીચા જોયા, આ ગાલીચાની પેટર્નો આપેલી છે। તો અહીંયા જો 3 થી 4 પ્રકારની પેટર્ન છે, આ પેટર્નમાં તમે જુઓ, આ જે રેડ સાડી દેખાય છે તે રેડ ગાલીચો દેખાય છે તે, તો તેમાં જુઓ વર્તુળાકાર છે, વર્તુળાકાર બરાબર, ત્યાર પછી એક ચતુષ્કોણ જેવું છે એટલે કે ચોરસ જેવું છે, પછી ગોળ છે, ફરી પાછું ચોરસ છે, ફરી પાછી ગોળ છે, ફરી પાછી ચોરસ છે। આ ભાતમાં જુઓ તમે, તો આમાં સીધી રેખાઓવાળી આકૃતિ છે અને વક્ર રેખાવાળી આકૃતિ, આ આકૃતિમાં આ જે ગાલીચો છે એમાં જોવા મળતી નથી। આમાં ચોરસ અને ષટકોણનો ભાગ દોરેલો છે, એટલે ષટકોણ દોરેલું છે, ફરી પાછા ચોરસના 5 ભાગ કરેલા છે, પછી ષટકોણ દોરેલું છે। આ ભાતમાં જુઓ વક્રરેખા અને સીધી રેખા બંનેનો ઉપયોગ થયેલો છે, આ જે વક્રરેખા છે અને આ જે રેખા છે એ સીધી રેખા છે। ત્યાર પછી આ ભાતમાં પણ વક્રરેખાનો ઉપયોગ થયેલો છે, અહીંયા જુઓ 2 કેરીની ડિઝાઇન છે, પછી ફૂલની પાંદડીઓ છે, ત્યાર ફરી પાછી 2 કેરીની ડિઝાઇન છે, ફૂલની પાંદડીઓ છે। તો આ રીતે આપણે પેટર્નને આગળ વધારી શકીએ છીએ। તમને અહીંયા કહ્યું છે કે કોઈ ભાતમાં કોઈ એક આકાર પુનરાવર્તિત થાય, તો કયો આકાર છે, તો જો બધા જ આકારનું પુનરાવર્તન થયેલું છે, જોવા બધી જ પેટર્નમાં પુનરાવર્તન થયેલું છે। તો આકારો શેના બનેલા હોય છે, તો વક્રરેખા, સીધી રેખા, વક્રરેખા અને સીધી રેખા બંનેના। તો જો આકારો વક્રરેખાથી પણ બનેલા હોય છે, વક્ર એટલે ગોળ, કાલે મેં સમજાવ્યું હતું, સીધી રેખા એટલે સીધી જ રેખા, અને વક્ર અને સીધી રેખા એટલે બંનેનું મિશ્રણ થયેલું હોય છે, જોવામાં આકૃતિ છે આમાં સીધી રેખાથી પણ આકૃતિ દોરેલી છે અને આ વક્ર રેખાથી પણ દોરેલી છે ડિઝાઇન। તો હવે છે આ ભોયતળિયાની પેટર્ન, ભોયતળિયાની ભાત, આપણે જે લાદી હોય છે, લાદી તમારા ઘરની જ તમે લાદી જુઓ, તો એમાં લાદીઓ કેવી રીતે ગોઠવેલી હોય છે, ટાઇલ્સ, ટોયલેટ બાથરૂમમાં પણ આપણે જોઈએ છીએ ટાઇલ્સો કેવી રીતે ગોઠવેલી હોય છે, એનો આકાર જુઓ તમે, તો બધી જ બંધ બેસતી ટાઇલ્સ હોય છે, જો આ એક પ્રકારની ટાઇલ્સ જ છે, તો એમાં આકાર જુઓ કેવી રીતની ડિઝાઇન બને છે, આ વળિયા વળિયાવાળી ડિઝાઇન બને છે, તમને બધાને ખ્યાલ આવતો હશે બરાબર। ત્યાર પછી જુઓ આ 6 બાજુવાળી લાદી છે, આ 6 બાજુવાળી લાદી છે, જો આ 1 2 3 4 5 અને 6, તો 6 બાજુવાળી લાદી તમે ગોઠવો તો આ રીતે ભાત બને છે, જુઓ ષટકોણની ભાત બને છે, તમને બધાને દેખાય જ છે। ત્યાર પછી આ પણ ટાઇલ્સ જ છે, આપણે ટોયલેટ બાથરૂમમાં લગાડેલી ટાઇલ્સ છે, હવે ચાલો આ રીતે ટાઇલ્સ લગાડેલી છે, જુઓ એક એક ટાઇલ્સ આ રીતે સરસ રીતે ગોઠવેલી છે, તો આ ષટકોણના આકારમાં જ ટાઇલ્સ ગોઠવેલી છે। તો અહીંયા જુઓ 1 2 3 4 5 ને 6 ષટકોણ આપેલા છે, ચાલો તો આ જે છે આ જે ડિઝાઇન બને છે ટાઇલ્સની, તો આમાંથી ટાઇલ્સ શોધી કાઢો, કઈ ટાઇલ્સ છે તે, તો તમને બધાને ખ્યાલ આવી ગયો હશે કે આ જે ભાગ છે તે આ ટાઇલ્સનો છે। આવી ટાઇલ્સો બધી એક સાથે મૂકવામાં આવે છે એક પછી એક, તો આ ડિઝાઇન બને છે। ચાલો તો આ ડિઝાઇન જે બનાવે છે તે ટાઇલ્સ કઈ છે, આ જે ડિઝાઇન બનાવે છે તે, તો શોધી કાઢો વિદ્યાર્થી મિત્રો, તો જુઓ આ જે ટાઇલ્સ બનાવે છે તે ડિઝાઇન કઈ છે, બરાબર ધ્યાનથી જુઓ, તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આ જે ટાઇલ્સની છે, તો આ જે ટાઇલ્સથી જે ડિઝાઇન બની છે તે ટાઇલ્સ આ છે,
આવી ટાઇલ્સ બધી ભેગી થશે એટલે આ ડિઝાઇન બનશે, બરાબર. ચાલો હવે આ ડિઝાઇન કઈ ટાઇલ્સ બનાવશે જુઓ. તો અહીંયા જુઓ ત્રિકોણનો ભાગ છે, તો ત્રિકોણ ભાગવાળી એ ટાઇલ્સ કઈ છે? તો આ ટાઇલ્સ છે. તો આ જે ડિઝાઇન છે આ ટાઇલ્સ બનાવશે, બરાબર. તો આ ટાઇલ્સ છે, આ ડિઝાઇન બનશે. તો હવે તમને ખ્યાલ આવ્યો હશે કે આ જે લાદી છે, આ ટાઇલ્સ એક છે, તે કઈ ડિઝાઇન બનાવશે? તો એ આ પ્રકારની ડિઝાઇન બનાવશે. જુઓ, ચોરસ એક ભાગ કરી લેવાનો એટલે તમને ખબર પડી જશે, બે અડધા ત્રિકોણ છે ને એક પૂરું ત્રિકોણ છે, એટલે આ ટાઇલ્સની આ ડિઝાઇન બનશે, બરાબર. એવી રીતે આમાં પણ એવું જ છે, પેટર્ન આગળ વધારવાની છે. તો જો અહીંયા એક રેડ ત્રિકોણ છે, એક પિંક ત્રિકોણ છે, એટલે કે એક લાલ છે, એક ગુલાબી છે, ગુલાબી પાછો લાલ, લાલ ગુલાબી, ગુલાબી લાલ. તો આ રીતે જો પેટર્ન બને છે, મેં તમને અહીંયા દોરીને બતાવેલી છે, બરાબર. આ જે આ બંને છે એ ગુલાબી આવશે, અને આ જે બંને છે એ કેવા આવશે? લાલ આવશે. ફરી પાછા આ બંને ગુલાબી આવશે, અને આ જે છે તે લાલ આવશે. આ રીતે આપણે પેટર્ન આગળ વધે છે. તમે તમારે આમાં જાતે રંગ પૂરવાનો છે. ત્યાર પછી અહીંયા પણ જુઓ, આ પેટર્ન પૂરી કરો. તો પેટર્નમાં છ બાજુવાળી લાદીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, બરાબર. આ છ લાદી છે, છ બાજુવાળી લાદી, જુઓ આ લાદી છે, આ લાદીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હવે એમાં જુઓ શું થાય છે. તે તો અમે તમને મેં રંગ પૂરેલો છે, આ છ લાદી પૂરી છે, પછી ફરતે તારા જેવું છે, સ્ટાર, બરાબર, તારા આવેલા છે. તો અહીંયા આ બંનેની પાના નંબર 70 પર જે ભાત બને છે તેની સરખામણી કરવાની છે, બંને વચ્ચે શો તફાવત છે. તો અહીંયા જુઓ, આ ષટકોણની જ ડિઝાઇન છે, આ જે લાદી ગોઠવાય છે ત્યારે ષટકોણની ડિઝાઇનવાળી લાદી બને છે, જ્યારે આ લાદી ગોઠવાય છે ત્યારે તમને બધાને દેખાય છે સ્ટાર બને છે, તારાની આકૃતિ બને છે. જુઓ ફરતે, અને વચ્ચે ષટકોણ બને છે. મેં અહીંયા રંગ પૂરીને તમને બતાવેલો છે, તમારે અહીંયા મેં જે રંગ નથી પૂર્યો ત્યાં પીળો રંગ પૂરવાનો છે. ત્યાર પછી આ પણ એક લાદીની ટાઇલ્સની જ આકૃતિ છે, તો એને પણ તમે વ્યવસ્થિત આડી અને ઊભી ગોઠવીને સરસ મજાની ડિઝાઇન તૈયાર કરી શકો છો. આ પણ આકૃતિ ટાઇલ્સની જ છે, પણ તમને એમ થશે કે અહીંયા એકની ઉપર એક ચોરસ ખાના ગોઠવેલા છે, પણ આ ટાઇલ્સ જ છે. ટાઇલ્સની એવી રીતે આપણે ગોઠવણી કરવાની છે કે વિવિધ પ્રકારની આકૃતિઓ આપણેથી બની શકે છે. તમે આમાં પણ રંગ પૂરજો જાતે, અને તમારી જાતે જ આ પેટર્ન બનાવવાની છે. આમાં રંગ પૂરવાનો છે, તમે ગમે એ રીતે રંગ પૂરી શકો છો, તમારો મનપસંદ, પણ આકૃતિ બનાવવાની છે, ગમે તે આકાર બનાવવાનો છે. ચાલો ત્યાર પછી અહીંયા છેલ્લો પોઈન્ટ આપેલો છે કે અહીંયા તમને જો નકશાનું જોતા શીખવાડ્યું છે, આ નકશો કહેવાય છે. તો એને તમે કઈ રીતે જોઈ શકો છો? તો જુઓ, નકશાની મદદથી તમે ગમે ત્યાં પહોંચવું હોય તો કઈ રીતે પહોંચી શકાય છે? આજના સમય પ્રમાણે તમારા પપ્પાના મોબાઈલમાં તમે જોયું હશે, જીપીએસ આવે છે, મેપ આવે છે, મેપ. આપણે ક્યાંક બહાર જતા હોય, ક્યાંક ફરવા જતા હોય છે, ત્યારે રસ્તો જોવા માટે તમારા પપ્પા મેપનો ઉપયોગ કરે છે, મેપનો યુઝ કરે છે, બરાબર ને. તો હવે તે મેપની મદદથી તમે કેટલી વસ્તુ જોઈ શકો છો, કેટલી વસ્તુ ક્યાં દૂર છે તે પણ તમને ખ્યાલ આવે છે. તો જોઈએ, આપણે આ એક પ્રકારનો નકશો આપેલો છે. સૌથી ઊંચા ઝાડથી શરૂઆત કરો. ચાલો, આમાં સૌથી ઊંચું ઝાડ કયું છે? તમને બધાને ખ્યાલ આવે છે આ સૌથી ઊંચું ઝાડ છે. ચાલવાના રસ્તા પર સીધા જાઓ. ચાલો, ચાલવાનો રસ્તો કયો છે? તો આ રસ્તો છે, ત્યાંથી સીધા જ જાઓ. સીધા પહોંચીએ આપણે અહીંયા છઠ્ઠી લાદીથી ડાબી બાજુ વળો, 2, 3, 4, 5 અને 6, આ છઠ્ઠી લાદી છે. ડાબી બાજુ એટલે તમારો જે ડાબો હાથ હોય છે, આ જમણો હાથ હોય છે, બરાબર. આ જમણો હાથ છે, આ ડાબો હાથ છે. તો જમણો હાથ જે બાજુ હોય તેને જમણી બાજુ કહેવાય, ડાબો હાથ જે બાજુ હોય છે તેને ડાબી બાજુ કહેવાય છે. તો અહીંયાથી ડાબી બાજુ વળવાનું છે. ચાલો, ડાબી બાજુ વળ્યા પછી જમણી બાજુ, તમારો જમણી બાજુ એક છોડ આવશે. ચાલો, અહીંયા આપણે હાથ અહીંયા રાખ્યા આમ. ચાલો, આ ડાબી બાજુ વળ્યા પછી જમણી બાજુ જેવો છોડ આવે છે, બરાબર. ત્યાર પછી છોડની સૌથી વધુ નજીક રમતા બાળકના પહેરવેશ રંગો. ચાલો, આ છોડની સૌથી વધુ નજીક કોણ છે? આ છોકરી છે. તો એના પહેરવેશમાં તમારો મનપસંદ રંગ પૂરવાનો છે. ફરી પાછા ત્યાં આવી જાઓ. હવે છોડથી ફરી ચાલવાનું શરૂ કરો. ચોથી લાદીએ ફરીથી ડાબી બાજુ વળો. હવે ચાલવાનું શરૂ કરવાનું છે ચોથી લાદીએ. તો જો આ છોડ, અહીંયા છોડ છે એટલે અહીંયા આપણે ઊભા હતા, તો 1, 2, 3 અને 4 ડાબી બાજુ. ડાબી બાજુ એટલે તમારો ડાબો હાથ જે હોય તે બાજુ, તો આ ડાબી બાજુ કહેવાય છે. હવે ડાબી બાજુ તમે જોશો તો ચોથી લાદીએ તૂટેલો કોર્નર આવે છે. જો આ લાદીનો કોર્નર તૂટી ગયેલો છે અહીંયા ચોથી લાદીએ, જો છે 1, 2, 3 અને 4. ચાલો, ત્યાં જમીન પર બેટ અને બોલ પડેલા છે, તે ઊંચકો નહીં, માત્ર તેના પર વર્તુળ દોરો.
चलो आ बॉल अने बेट छे तेना उपर आपणे शुं दोरशुं, मात्र वर्તુળ દોરવાનું છે। ત્યાર પછી છે આગળ વધો અને જમણી બાજુ જાઓ। ચાલો અહીંયાથી આપણે આગળ વધ્યા, હવે કઈ બાજુ જવાનું છે? જમણી બાજુ। તો આ બાજુ જે છે આ ડાબો હાથ આપણો આવી ગયો, જો આપણે અહીંયા ઊભા છીએ હવે, તો આ જમણી બાજુ છે, આ ડાબી બાજુ છે। તો જમણી બાજુ આગળ વધવાનું છે, ત્યાં આંબાનું ઝાડ જોવા મળે છે। જુઓ છે, આ આંબા ઉપર 11 કેરી છે। આ બધી કેટલી થઈ? કુલ થઈને કેરી છે 11। આ તમારે ગણી અને તેમાં રંગ પૂરવાનો છે। ત્યાર પછી આંબાના ઝાડની નજીક ઘાસ દોરવાનો છે આપણે। અહીંયા આપણે શું દોરવાનું છે? ઘાસ। ત્યાર પછી ફરીથી રસ્તા પર ચાલવાનું શરૂ કરો। હવે ત્યાં સીધા જશો એટલે ઘર મળશે, આ સીધું આપણે જવાનું છે। ચાલો એક ઘર આવ્યું, આ ઘરની પાછળ એક થેલી છે, બધાને દેખાય છે આ થેલી। હવે ઘરની પાછળ એક થેલી છે, થેલીમાં થેલી ખોલો એમાં કેટલીક મીઠાઈ છે। ચાલો, તો તમારી માતા બેગમાં શું રાખ્યું હશે? તો બધાને ખબર પડી ગઈ કે તેમાં મીઠાઈ રાખી હશે। તો આ રીતે આપણે ઘરની નજીક પહોંચી શકીએ છીએ। મતલબમાં તમારે ડાબી અને જમણી બાજુ કઈ થાય તે આ રસ્તા ઉપરથી ખ્યાલ મેળવવાનો છે। વિદ્યાર્થી મિત્રો, પાઠ્યપુસ્તકનું કામ મેં અહીંયા પૂરું કર્યું છે। તમારે પાઠ્યપુસ્તકની અંદર પૂરી નાખવાનું છે, રંગ પૂરવાનો હોય તો રંગ પૂરવાનો છે, 10 ગ્રામના ટુકડાઓ દોરી અને તેની આકૃતિઓ તમારે વિવિધ પ્રકારની બનાવવાની છે, ઘરે જ આ પ્રવૃત્તિ કરવાની છે।